સુરત શહેરમાં ફરાર આરોપીને ઝડપી પાડવાની ઝુંબેશ વચ્ચે ઝોન 1 એલસીબીને મોટી સફળતા મળી. પૂણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ₹25.50 લાખની છેતરપિંડી અને બનાવટી દસ્તાવેજોના ગુનામાં લાંબા સમયથી નાસ્તા ફરતા આરોપી મેહુલ ભરત બલુચિયાને કામરેજ 4 રસ્તા પાસેથી ઝડપી લેવાયો. પોલીસના જણાવ્યા અનુસાર ફરિયાદી પંકજભાઈ ગિરધરભાઈ રામોલિયાની 5 ફોર્સ એડવાઇઝરી પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં વર્ષ 2018થી જાન્યુઆરી 2024 દરમિયાન આરોપીને કંપનીના હિસાબો, બેન્કિંગ વ્યવહાર અને રોકડ રકમની જવાબદારી સોંપવામાં આવી હતી. આ વિશ્વાસનો ગેરલાભ ઉઠાવી આરોપીએ કંપનીના ખાતામાંથી ₹25.50 લાખ પોતાના અંગત ઉપયોગમાં વાપરી સગેવગે કર્યા હોવાનો આક્ષેપ છે. પૈસા હડપ કરવા પૂરતું જ નહીં, પરંતુ કંપનીમાં સત્તા ન હોવા છતાં આરોપી અન્ય વ્યક્તિને ખોટું રિલીવિંગ લેટર બનાવી આપ્યું. પોતે ડિરેક્ટર ન હોવા છતાં ડિરેક્ટર તરીકે સહી કરી બનાવટી દસ્તાવેજો તૈયાર કર્યા અને કાવતરું રચી કંપનીને લાખો રૂપિયાનું નુકસાન પહોંચાડવાનો આરોપ છે. ઝોન 1 એલસીબીના હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ અને કરણસિંહ શંકરસિંહને મળેલી બાતમીના આધારે આરોપીને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી માટે પોલીસને સોંપવામાં આવ્યા છે.